ધોરણ 5 વિષય કોમ્પ્યુટર ચેપ્ટર પહેલું એનું સ્વાધ્યાય જોઈએ. સૌથી પહેલા જોઈએ ખાલી જગ્યા નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. પહેલું, વર્ષો અગાઉ મણકા ગોળી તરીકે ખાલી જગ્યા સાધનનો ઉપયોગ કરવામાં આવતો હતો. જવાબ આવે છે એબાકસ. બીજું, હાથીદાંતના હાડકાથી બનેલ સળિયાના સમૂહને ખાલી જગ્યા નામ આપવામાં આવ્યું હતું, જેનાથી ગણતરી થઈ શકતી હતી. તો એ કોણે આપ્યું હતું? તો કે નેપિયન્સ બોન્ડ્સ. ત્યારબાદ આગળ જોઈએ. ત્રીજું, મિકેનિકલ ન્યુમેરિકલ કેલ્ક્યુલેટર ખાલી જગ્યાના નામે ઓળખવામાં આવે છે. જવાબ આવે છે પાસ્કલાઇન. ચોથું, ખાલી જગ્યા સિસ્ટમનો ઉપયોગ ડેટા સ્ટોર કરવા અને પુનઃ પ્રાપ્ત કરવા માટે થાય છે. જવાબ આવે છે પંચ કાર્ડ. પાંચમું, ચાર્લ્સ બેબેજ દ્વારા ભૂલ મુક્ત કોષ્ટકો બનાવવા માટે ખાલી જગ્યા સાધનની શોધ કરવામાં આવી હતી. જવાબ આવે છે ડિફરન્સ એન્જિનની. છઠ્ઠું, સામાન્ય હેતુવાળા કોમ્પ્યુટર એનાલિટિક્સ એન્જિનની શોધ ખાલી જગ્યા દ્વારા કરવામાં આવી હતી. કોણે કરી હતી? ચાર્લ્સ બેબેજે. સાતમું, ગેસ હોપર નામની સ્ત્રી દ્વારા ખાલી જગ્યા સાધન પર સૌપ્રથમ પ્રોગ્રામિંગ થયેલું મેક આઈ. આઠમું, કોમ્પ્યુટરમાં ઉપયોગમાં આવતા વીજાણુ સાધનોને આધારે તેને જુદા જુદા વિભાગોમાં વર્ગીકૃત કરવામાં આવે છે, જેને ખાલી જગ્યા કહે છે. શું કહે છે? કોમ્પ્યુટરની પેઢી કહે છે. ત્યારબાદ નવો પ્રશ્ન, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે નિશાની કરીને જણાવો. પહેલું જોઈએ, પ્રથમ પેઢીના કોમ્પ્યુટરનો સમયગાળો 1946 થી 56 છે. જવાબ આવે સાચું. બીજું, એનાલિટિક્સ અને ઈડીવી એક ત્રીજી પેઢીના કોમ્પ્યુટર છે. ખોટું. ત્રીજું, પ્રથમ પેઢીના કોમ્પ્યુટરમાં વેક્યુમ ટ્યુબનો ઉપયોગ કરી બનાવ્યા હતા. સાચું. ચોથું, બીજી પેઢીના કોમ્પ્યુટર મશીન લેંગ્વેજનો ઉપયોગ કરીને લખવામાં આવ્યા હતા. ખોટું. પાંચમું, પ્રથમ ટ્રાન્ઝિસ્ટર 1957માં વિકાસ પામ્યું હતું. ખોટું. છઠ્ઠું, મેગ્નેટિક ટેપ્સના ઉપયોગ દ્વારા આપણે ડિજિટલ માહિતીનો સંગ્રહ કરી શકીએ છીએ. સાચું. નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલું, ત્રીજી પેઢીના કોમ્પ્યુટરમાં કઈ ટેકનોલોજી પર આધારિત હતા? તો ત્રીજી પેઢીના કોમ્પ્યુટર ઇન્ટિગ્રેટેડ સર્કિટ આધારિત હતા. બીજું, ઇન્ટિગ્રેટેડ સર્કિટની શોધ કોણે કરી હતી? તો જવાબ આવે છે ઇન્ટિગ્રેટેડ સર્કિટની શોધ જેક કિલ્બી અને રોબર્ટ નોઇટ્સે કરી હતી. ત્રીજું, ત્રીજી પેઢીના કોમ્પ્યુટરમાં સૂચનાઓ કઈ લેંગ્વેજમાં આપવામાં આવતી હતી? જવાબ આવે છે ત્રીજી પેઢીના કોમ્પ્યુટરમાં સૂચનાઓ હાઈ લેવલ લેંગ્વેજમાં આપવામાં આવતી હતી. ચોથું, ચોથી પેઢીના કોમ્પ્યુટરમાં કઈ ટેકનોલોજી ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ થતો હતો? તો કે ચોથી પેઢીના કોમ્પ્યુટરમાં ટાઈમ શેરિંગ, રિયલ ટાઈમ, નેટવર્ક, ડિસ્ટ્રીબ્યુટ ઓએસ જેવી ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ થતો હતો. પાંચમી પેઢીના કોમ્પ્યુટરનો સમયગાળો જણાવો. તો કે પાંચમી પેઢીના કોમ્પ્યુટરનો સમયગાળો 1980 થી અત્યાર સુધીનો છે. તો અહીં આપણું ચેપ્ટર પૂરું થાય છે. થેન્ક યુ.